नमस्ते विद्यार्थी मित्रों, आज हम अभिनव हिंदी प्रवेशिका भाग दो, उसमें धोरण बे विषय हिंदी, उसमें आज हम कौन सा अक्षर देखने वाले हैं? ई। ई से कौन सा अक्षर देखने वाले हैं हम? ई से इक। ठीक है, यहाँ आपके पाठ्य पुस्तक में दिया ही गया है। तो आप सभी छात्राएं मेरे क्या करेंगे, अपनी अपनी बुक निकालो और उसमें आपको क्या करेगी टीचर, आपको समझाएगी। ठीक है, तो आज हम ई, ई याने इक, और गुजराती में आपने शू कहीसू? इख एटले शेरडी। तीखी लागे ने शेरडी के कड़वी लागे? मने तो एवं लागे छे કે શેરડી મીઠી લાગતી છે, એનો રસ પણ બહુ સરસ લાગે। હા, તો મીઠી શેરડીની વાત કરતી છું, કડવી કે તીખી શેરડીની વાત કરતી નથી। કડવી અને તીખી શેરડી તો આવે જ નહીં, મીઠી શેરડી આવે। ઓકે, અને ઈ, ઈ સે શેરડી પણ થાય, ઈ સે ઈખ ઓર ઈ સે ઈટ, દો શબ્દ હમને નિકાલે હૈ। ઠીક હૈ, તો આઈએ આપ લોગ આપકી પાઠ્ય પુસ્તક નિકાલો और उसमें हम क्या करेंगे देखेंगे और आपको टीचर समझाएंगी, आपको समझना है और बाद में उस स्वापोथी में आपको समझ के लिखना है। आप लोग अ, आ और ई, ये तीन स्वर तो लिखे हैं और उसका स्वाध्याय भी आप लोगों ने किया है, तो आशा रखती हूँ कि ई अक्सर में मुझे ज़्यादा समझाना नहीं पड़ेगा क्योंकि आप लोगों को आता ही है, लेकिन टीचर आपको समझाएगी तो आपको सरल भाषा में समझ आ जाएगा और आप लोग अपना स्वाध्याय यानी होमवर्क पूर्ण करके फ़ोटो खींच के मुझे व्हाट्सअप करना है। सारे के सारे बच्चे अच्छी तरह से लिखते हैं और मुझे व्हाट्सअप करते हैं, इसलिए वाली और छात्राओं के सभी का मैं धन्यवाद करती हूँ। चलो अपने अपनी बुक निकालो, तो अहीं जुओ, ई से इख एटले शेरडी, अने ई से ईट यानी हम घर बनाते हैं, मकान बनाते हैं, उसमें ईट होती है। ओके, उसे बराबर। उसके बाद यहाँ देखो, पढ़ो और लिखो, वाचो अने लखो, तो यहाँ ई, तो यहाँ बिंदु दिए गए हैं, उस बिंदु को आपको जोड़ना है और लिखना है। इसके बाद यहाँ इस लिट्टी के जो खाना दिया गया है उसमें आपको क्या करना है, ई अक्षर को लिखना है। ठीक है, यहाँ दो बार। उसके बाद अक्षर पढ़ो और लिखो, अक्षर वाचो अने लखो। ठीक है, यहाँ बाराखड़ी दी गई है यानी बाराक्षरी आपी छे, ए बाराक्षरी ने तमारे हिंदी नी अंदर लखवानू छे, ऊपर जोई जोई ने। नीचे शू कर्यो छे, नीचे बिंदु एटले के नाना नाना ठपका थी आ बाराक्षरी लखेली छे, बाराक्षरी, तो ए बाराक्षरी ने शू करवानो छे, ए ठपका ने जोड़वानो, अने एक वार लखाई गया पछी नीचे तमारे शू करवानो, लखवानी रहेशे सुंदर अक्षरोनी अंदर, बराबर। अने त्यार पछी આ બીજી લીટી એ પણ જે રીતે આપણે આગળ કરી ગયા એ જ પ્રમાણે કે આ ટપકાઓને જોડીને તમારે બારાક્ષરી લખવાની રહેશે, અને ત્યાર પછી અહીંની વચ્ચેની લીટીની અંદર તમારે આ બારાક્ષરી લખવાની રહેશે। એવી રીતના રી, લી, વી, સી, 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 હી, શી, ઓકે, એવી રીતના અહીંયા શ્રી સુધી લખવાની રહેશે, બરાબર। ત્યાર પછી આપણે બીજા પાનાની અંદર જઈએ, તો અહીં જુઓ કે પઢો ઓર, પઢો શીખો ઓર લિખો, વાંચો શીખો અને શું કરવાનું છે આપણે, લખવાનું છે। તો જુઓ, ઈસ, તો આ ટપકાને જોડવાનું ઈસ, બરાબર, અને ત્યાર પછી તમારે અહીં જાતે તમારા સ્વ અક્ષરે લખવાનું રહેશે। ડકલી, અહીં ડકલીને દોરો, લખો, અને ત્યાર પછી અહીં લખો ફકીર, રજાઈ, ભાઈ, શહીદ,
जमीन। ओके, आ शब्दों ने तमारे शुं करवानुं, वाँचवानुं अने त्यार पछी तमारे एना टपकाने जोड़वानुं अने पछी तमारे सुंदर अक्षरोनी अंदर अहीं तमारे लखवानुं रहेशे। अहीं जुओ के ई से शुरू होने वाले शब्दों को खरा करो, એટલે કે ખરું કરો। ઓકે, તો ઈ થી જે શબ્દ શરૂ થાય છે તેને તમારે શું કરવાનું રહેશે? ખરું કરવાનું રહેશે। તો જુઓ અહીંયા ગોળમાં અહીંયા ઈ સ્વર આપેલો છે, અહીં જુઓ ઈમાન, તો અહીં ખરું કર્યું છે। ઝંડા ના ઈસ, તો અહીં ખરું આવશે। ઉત્તર તો નહીં, ઈદ તો ખરું, ઈનામ પણ અહીં પણ નહીં, કારણ કે ઈ અને ઈ, ઓકે ઈ અને આ ઈ છે બરાબર, ખેંચવાનો ઈ અને આ ફક્ત સાદો ઈ બરાબર। ત્યાર પછી એની બાજુમાં જોઈએ તો ઈ કો તીર કી દિશા મેં પડ કર શબ્દ બનાવો, ઈ ને તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવો। તો વિદ્યાર્થી મિત્રો, તમારે પહેલામાં પેલું બધા ખાનાની અંદર ઈ ઈ ઈ ઈ ઈ ઈ ઈ લખી દેવાનું રહેશે અને ત્યાર પછી એના આ ભાષણના જે શબ્દો ખ સ દ સાઈ માન અને શાન આ શબ્દો લખી દેશો એટલે શબ્દ બની જશે। કેવી રીતના? ઈખ, ઈસ, ઈદ, ઈશાઈ, ઈમાન, ઈશાન, ઓકે। અને ત્યાર પછી છેલ્લે કે ચિત્ર પહેચાન કર નીચે ઉસકા નામ લિખો। વિદ્યાર્થી મિત્રો, ચિત્ર ઓળખીને તેનું આપણે અહીં શું કરવાનું છે? નામ લખવાનું રહેશે બરાબર। તો નામ પણ લખવાની આપણને બહુ તકલીફ ના પડે, કેમ કે ઉપર એના ઓપ્શન આપ્યા જ છે, ફક્ત આપણે વાંચવાનું અને સમજીને પછી આ ખાનાની અંદર શું કરવાનું? લખવાનું રહેશે। તો જુઓ પહેલું ચિત્ર, મછલી, તો અહીં છે મછલી, તો અહીં લખો। બકરી, તો બકરી, તો અહીં લખો। હાથી, તો અહીં લખ્યું છે એને તમે અહીં લખો। અને છેલ્લે ક્યાં હે? ઘડી, તો આ શબ્દ અહીં ઘડી અને એને તમે અહીં લખો। બીજા પાનાનો જે સ્વાધ્યાય જે ખરો એ તમને હું પછી આવતા નેક્સ્ટ વિડીયોની અંદર આપીશ બરાબર। આજના વિડીયોની અંદર ઘણું લેસન થઈ ગયું બરાબર કે નહીં, માટે આટલું જ। તો વિદ્યાર્થી મિત્રો, આ ઈ અક્ષરના બે પેજ તમારી સ્વાપોથીની અંદર તમારે શું કરવાનું રહેશે? લેસન લખવાનું રહેશે। આશા રાખું છું તમે વ્યવસ્થિત રીતે લખતા છો અને બધા વ્યવસ્થિત રીતે મને વોટ્સઅપ પર તમારો લેસન કરેલો ફોટો લઈને મોકલાવો છો, એના માટે વાલી મિત્રો અને બાળકોનો પણ સૌનો આભાર માનું અને એ જ રીતે સાથ સહકાર આપજો। ધન્યવાદ।